हेलो फ्रेंड जेडब्ल्यू ની અંદર આપણે ચેપ્ટર નંબર 6 ચાલી રહ્યું છે જેની અંદર અત્યાર સુધીમાં એક્ઝામમાં પૂછાયેલા દર વર્ષે 2-3 સેટ પેપર નીકળતા અલગ અલગ તમે જો દર વર્ષે આને રિલેટેડ એક ક્વેશ્ચન હોય છે અને મોટે ભાગે યામ ભૂમિતિના વધારે પ્રશ્ન હોય છે તમે જો સ્પર્શકના ફિલ્મ રિલેટેડ કેટલા પ્રશ્ન તમે વધતું વિધેય ઘટતું વિધેય મહત્વનું તેમને હોય છે પણ કમ્પેરેટિવલી ઓછા હોય છે તમે જે દર વર્ષે આવતું ક્વેશ્ચન હોય છે બરાબર અને આવડે આવે છે થોડી વધારે પ્રેક્ટિસની જરૂર હોય તમે આનાથી લેવલ કરી શકો એમ છો તો આગળ વધીએ જાય જો 53મો ક્વેશ્ચન છે ઉપવલય એક્સ સ્ક્વેર 3y સ્ક્વેર બરાબર 9ના બિંદુઓ 3 cos થીટા √3 sin થીટા -3 sin થીટા અને √3 cos થીટા આગળ અભિલંબો એકબીજાને थीटा मापनो कोण बना तो 2 cos थीटा sin 2 थीटा बराबर થાય છે અભિલંબ રવટમાં અભિલંબના ઢાળ શોધવા ખબર ને આના માટે તો તમને ખબર છે જો હવે ઢાળ માટે એટલે કે dy/dx વક્રનું એટલે કે 2x 6y dy/px = 0 તો डिवाइड बाय बीएच आपका बराबर नहीं आ जाए लगाती बी एफ कॉमन एट माइनस एक्स अने त्रण नीचे त्रण वाय इज इक्वल आए नो ढाल थी और आपने प्रश्न पूछे लो ये अभिलंब नो ढाल बराबर तो अभिलंब नो ढाल मतलब के विरोधी ना व्यस्त એટલે કે 3y अपॉन माइनस विरोधी એટલે માઈનસ ના પ્લસ થઈ ગયા અને વ્યસ્ત બરાબર હવે પહેલા આ બિંદુ માટે જે આપણે કીધું કે બિંદુ માટે એટલે કે 3 cos થીટા √3 sin થીટા માટે આ આલેખ મૂકી દઈએ એટલે ઢાળનું નામ એમ પણ આ પહેલો ઘટક એ x નો એટલે નીચે 3 cos थीटा 3 एम लाया અને √3 અહીંયા ગાડે બરાબર y તો y એટલે કે sin थीटा 3 ને 3 કેન્સલ તમે જો અહીંયા ગાડે 3 √3 એ थीटा એટલે આપણને એમ વન મળી તો આ જ રીતે બરાબર બીજા બિંદુનું નામ એમ તો આપણને બીજું બિંદુ છે -3 sin थीटा √3 cos थीटा માટે m2 એટલે આની અંદર ફરીથી પાછો અભિલંબ 3m ના m √3 cos थीटा -3 sin थीटा તો m2 is equal આ જે પદ છે 3 કેન્સલ માઇનસ √3 કોણ થીટા આપણે એમ પણ મળી ગયા હવે આપણે કીધું છે કે અભિલંબો એકબીજા સાથે બરાબર છે અભિલંબો બીટા ખૂણા બનાવે છે એકબીજા સાથે કયો ખૂણો બનાવે છે બીટા ખૂણો તો આપણને ખબર હવે tan બીટા ઇઝ ઇક્વલ ટુ તમને ખબર છે m1 m2 1 પ્લસ m1 m2 m2 આ તમે જાણો છો ક્લિયર તો બરાબર ચલો અહીંયા m1 તો m2 m1 એટલે કે √3 tan થીટા માઇનસ ના પ્લસ √3 cos થીટા અપોન 1 તમે જો આ માઇનસ આ અને આ બંનેનો ગુણાકાર છે એટલે કે 3 થઈ જાય અને આ cot ના tan એટલે 1 ક્લિયર તો અહીંયા ગળે કેટલા થશે -2 થશે કેટલા થશે અહીંયા ગળે -2 બરાબર અને અરે √3 બંનેમાંથી કોમન નીકળી જાય એટલે કે અહીંયા ગળે tan બીટા √3 કોમન કાઢો કોમન કાઢી લીધા tan અને અરે આપણી પાસે cot એકબીજાના અભ્યસ્ત
तो आनू 60 रुपया प्राप्ति बराबर। तो अँ आगे तक खबर साइन थीटा कॉस थीटा प्लस कॉस थीटा साइन थीटा मानक हो तो प्लस एक टू समझ लेना टू नीचे प्लस टू क्या तो मानक है एट जो अगर ध्यान से जो हमें आ साइन स्क्वेर चौकड़ी गुणाकार कॉस स्क्वेर एट वन नीचे आ बे साथ गुणाकार थी जाए ये टू साइन थीटा टू कॉस थीटा थी जाए फरी समझो आप दी जाए साइन स्क्वेर आप दी जाए कॉस स्क्वेर ऊपर थी गया वन रूट थ्री नीचे टू एनी साइन थीटा कॉस थीटा तो बराबर रूट थ्री टू बराबर आगे साइन टू थीटा क्लियर अपन मैं अँ आगे अपन प्रश्न पूछे रही तो अपन प्रश्न पूछे रही जो के टू कॉस अँ आगे अपने कॉस नहीं कौन भूल लागे क्वाड से क्वाड क्वाड टू क्वाड बीटा बराबर क्वाड हाथ में जो हाथ में एंच तो क्वाड में शू थे बेस्ट थी जाए कि मूको हो जो बराबर हमें आ खाली शोधवा नंबर आ नंबर आती मगजमारी करी टू ना टू क्वाड आ टेन बीटा तो क्वाड शू थे बेस्ट थी जाए बेस्ट थी जाए तो मतलब कि साइन टू थीटा ऊपर अने रूट थ्री नीचे ना नीचे तो साइन टू थीटा बे कैंसर तो जवाब थी गया टू बार रूट थ्री तो जवाब आप टू बार रूट थ्री आयो जवाब क्लियर बराबर तो कई छा नहीं थोड़ी गणतरी मोटी नहीं अमारे अभिनम आप माछू पड़े अभिनम ना ढाक तो वे रीते अभ्यास करवा पड़े पची बे अलग अलग बिंदुए पहला बिंदुए किंमत मूकी एम वन नाम आप बीजा बिंदुए एम टू नाम आप पची खूणों तो बने वे खूणों सूत्र प्रमाण बे बराबर ढाला पेला हो तो बे रेखा वे खूणों संशोधन सूत्र आप भाई गए बराबर उपयोग करो ये आगे ओके जो एना पीछे क्वेश्चन है एफ एक्स तमने आपेला है जी एक्स आपेला है बने भाकारा करें एक एच एक्स बनाए एच एक्स एच एक्स एफ एक्स एट आए एक्स स्क्वेर प्लस वन अपॉन एक्स स्क्वेर भाई जी एक्स तो आनुतम मूल्य शुद्ध स्थानीय न्यूनतम थोड़ो अलग है झटके दाखिल सारे ट्रीक ट्रीक है बहुत बड़ी जगह उपयोग थे बराबर जो एच एक्स अँ शक्य है तुम्हें आने पूर्ण वर्ग बनावा तो अँ लखा है एक्स माइनस वन अपॉन एक्स होल स्क्वेर तुम आने डिस्टन्स करो तो एक्स स्क्वेर अलग टू हम चेदार तो मैं प्लस टू कर दिया पड़े क्लियर हम आ नीचे पद से बने छेद में तुमने आनु थी जाए वन माइनस वन अपॉन एक्स अँ पद उड़ी जैसे तो एच एक्स इज इक्वल टू एक्स वन अपॉन एक्स आ टू अभी अलग थी ये बीजा व्यस्त ध्यान थी जो आ प्रकार जो स्वरूप बनतु है बीजा व्यस्त पर बराबर तो एक नियम है याद रखो आप जे सिक्वन्स सीरीज एट के श्रेणी और सीटिंग में शीखी गए तक खबर हो तो याद रखो नोद घनी बड़ी जगह उपयोग थे ये तुम जाओ तुमने याद कराइ ये અને એવી ધન સંખ્યા હોય સંખ્યા માટે એ અને બીનો સમાંતર મધ્ય મધ્ય એટલે કે એ આપેલા બંનેનો સરવાળો ભાગ્યા બે બરાબર આ સમાંતર મધ્ય બને અને સમ ગુણોત્તર મધ્ય એ અને બીનો સમ ગુણોત્તર મધ્ય બરાબર છે જી યાદ છે ને વર્ગમૂળમાં જી સોરી જી બરાબર
આપેલા બંનેનું વર્ગમૂળ ગુણાકારનું વર્ગમૂળ બંને બાજુ વર્ગ કરો તો જી સ્ક્વેર બરાબર એબી તો ઉપયોગમાં પાંચમાં ખબર છે હવે આની અંદર નિયમ છે કે હંમેશા ઉપર બે સંખ્યા એની એ છે જે સંખ્યાનો તમે સમાંતર મધ્ય કરો એ જ સંખ્યાનો તમે સમૂહાંતર મધ્ય કરો તો હંમેશા એ વાળું જે પદ છે એ હંમેશા જી વાળા પદ કરતાં મોટું અથવા બરાબર હોય આ કદાચ મોટું ના થાય ત્યાં સમાન થાય આ એક નિયમ છે આ એક નિયમ છે આપણે એ નિયમ ઉપયોગ કરો પણ આ નિયમ ક્યારે લગાવો જ્યારે બીજાના વ્યસ્ત હોય ત્યારે બરાબર તો હવે હું શું કરીશ અહીંયા ગાડી આ જે પદ છે એનું નામ હું એ આપી દઉં હવે અહીં પાછું આવી ગયું આ પદનું નામ બી આપી દઉં ક્લિયર તો આપણે અહીંયા તમે જુઓ એ એટલે કે આ બે પ્લસ બી ભાગ્યા બે ગ્રેટર દેન જી તો આપણે અહીં ગાડી આ જે પદ છે હું જોઈ લઉં જેના બોર્ડ પર દેખાઈ જાય કે નહીં નીચે પણ આ દેખાઈ બરાબર તો અહીંયા ગાડી આ તમે એ કેટલું બરાબર એટલે ટૂંકમાં એ મતલબ શું એ વત્તા બી ભાગ્યા બને આ બંનેનો સરવાળો બરાબર કે બંનેનો સરવાળો એટલે આવું થઈ જાય એક્સ માઇનસ વન અપોન એક્સ પ્લસ ટુ એક્સ માઇનસ વન અપોન એક્સ એના ભાગ્યા બે ગ્રેટર દેન ઇક્વલ જી જી એટલે આ વર્ગમૂળની અંદર આ છે વર્ગમૂળની અંદર આપેલા બંનેનો ગુણાકાર આપેલા બંનેનો ગુણાકાર એટલે એક્સ માઇનસ વન અપોન એક્સ ઇન્ટુ ટુ ગુણાકાર એટલા માટે બે ઉડી જાય એકબીજાના વ્યસ્ત હોય ક્લિયર તમે જો આ બે પદ ઉડી જશે બરાબર હું અહીંયા જ લખું છું મારા જરૂર નથી આની આ તમારું વાત તમે લખી લીધી હશે સાદો રૂપ અહીંયા આપી દો જો અહીંયા ગાડે આ એક્સ માઇનસ વન અપોન એક્સ પ્લસ ટુ એક્સ માઇનસ વન અપોન એક્સ આ ગ્રેટર દેન ઇક્વલ છેદના બે હતા એ ઉપર જતા રહે ટુ બરાબર છે અને અહીંયા ગાડે આ પદ ઉડી જાય મતલબ કે આ જે પદ છે તમે આ એચ એક્સ નું સાદરૂપ છે તો આ એચ એક્સ જ છે આ એચ એક્સ જ છે તો એચ એક્સ ગ્રેટર દેન ઇક્વલ ટુ રૂટ ટુ એટલે એચ એક્સ ની કિંમત તમે કહેજો ટુ રૂટ ટુ એટલે કે બે રૂટ ટુ થી મોટા થશે કે સમાન થશે એનો મતલબ શું થઈ ગઈ વિનોદન કિંમત શું થાય આ નાની કિંમત થઈ નાનથી આગળ બધું મોટું થવાનું છે એચ એક્સ છે એ સૌથી નાના નાના આટલા હોય બે રૂટ ટુ સમજે પડી બરાબર એનો મતલબ કે ન્યૂનતમ કિંમત બહુ વિચાર સમજાવવાનું બેસે છે એક નવો કન્સેપ્ટ છે તમે યાદ રાખજો એને બરાબર ઓકે તમને બેનિફિટ ખૂબ થશે આગળ ક્યાંક આવું આવી જાય આવું દેખાઈ જાય કે વ્યસ્ત જેવું થાય છે તમે આના નાની વસ્તુ આવી ટિપ્સ યાદ રાખ્યા કરો એપ્લાય કર્યા કરો જો વૈશ્વિક ન્યૂનતમ વૈશ્વિક મહત્તમ શબ્દ એક આવી ગયો વિધેયતા આપી દીધેલું છે તમને યાદ રાખો વૈશ્વિક મહત્તમ ન્યૂનતમ ક્યારે મળે જ્યારે અંતરાલ સમૃદ્ધ હોય ત્યારે બસ આ એક વસ્તુ યાદ હોય તમારું કામ એકદમ સરળ બહુ જ નાનો ક્વેશ્ચન છે બહુ જ નાનો ક્વેશ્ચન બરાબર તો ભાઈ આ અંત્ય બિંદુ શોધવાના હોય છે બરાબર તો તમે જો આની અંદર એફ ઝીરો પહેલાં એફ ઝીરો તો અહીંયા ઝીરો એટલે આ પણ ઝીરો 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 પાંચ તો પાંચ પછી બીજો અંત્ય બિંદુ ત્રણ બરાબર ત્રણ મૂકો એટલે તારે નવ નવ સત્યાવીસ નું ચોપન બરાબર અહીંયા તારે એક્યાસી એના પછી અહીંયા તારે બાર તારી છત્રીસ અને પાંચ ક્લિયર સાદરૂ બાબાનું તો જવાબ આવશે તમારો ચલો તમે કીધું એ કે તમે જો આ જે છે નાની કિંમત આ મોટી કિંમત બરાબર જેમાં વૈશ્વિક મહત્તમ મહત્તમ માટે કેપિટલ એમ તો માટે કેપિટલ એમ એ ચૌદ બનશે એ પાંચ બનશે પ્રશ્ન પૂછેલો એ કેપિટલ એમ માઇનસ એમ બરાબર ચૌદ માઇનસ એટલે દિનો એટલે બેલેન્સ પેપર કરી રહ્યો કે આમાં કોઈ ગણતરી જોવું નથી આમ જોવા છે કે સામાન્ય તમારી પાસે નોલેજ હોય વૈશ્વિક મહત્તમ નિયમ મને છેડા ઉપરથી મળે મોટે જનરલી વચ્ચેથી મળતું હોય તો મોટે ભાગે છેડા ઉપરથી જ મળતું હોય છે બરાબર તમે ચેક કરવું હોય આ સતત વધતું બી દેવાય આમાં ઉપર નીચે થતું હોય ધન કે બને કોઈ છેડા ઉપર જતો રહેતો પણ જનરલી એવું થતું નથી હવે આ એ પ્રકારના ક્વેશ્ચનમાં આવું જ હોય છે મોટે ભાગે આ રીતે આન્સર મળી જતો હોય
હોય છે. જો આપણા દ્વારા આપણે રૂમમાં પણ ઘણા ક્વેશ્ચન કરી નાખેલા છે, તમને ફટાફટ ગણતા આવડી જવું જોઈએ. કન્સેપ્ટ હવે બહુ વિચારવાનું હોતું નથી, પ્રણ લખવાનું નહીં, બરાબર. આઈડી હેલ્થ તમે કીધું 3 સેન્ટીમીટર ત્રિજ્યા ધરાવતા ગોળાની અંદર, એ તરત તમને પડી જોઈએ કે આ ગોળાની ત્રિજ્યા ફિક્સ આપી દીધી છે, એની અંદર આવો એક શંકુ છે. શંકુ માટે 3 વસ્તુ હોય તો ખબર છે, એની ઊંચાઈ, એની ત્રિજ્યા આ, બરાબર, આ એની 83 ઊંચાઈ એમ. હવે બીજું ગોળો, તો ગોળાની પોતાની ત્રિજ્યા એટલે ગોળાની તે સુધીની ત્રિજ્યા, આ 3, ગોળાની પોતાની ત્રિજ્યા એટલે આ 3, બરાબર. હવે અગાડે શંકુ આપણે શંકુ માટે પૂછો, શંકુનો અહીંયા ગાડે હું એક્સ ધ્યાન લો, આટલો ટુકડો એક્સ અહીંયાથી નામ આપો, એ બી આ ત્રિકોણ બને, એમાં તમે જો શંકુ માટે આપણે શંકુની જરૂર છે, શંકુ માટે બરાબર ઊંચાઈ એચ 3 વત્તા એચ થઈ જાય ઓટોમેટિક 3+H બરાબર, ત્રિજ્યા તો આર છે. હવે અહીંયા ગાડે તમે જો આ ત્રિકોણ છે, અહીંયા ગાડે આ ત્રિકોણ બરાબર, એટલે કે ત્રિકોણ ઓ એ બી પરથી તમને ખબર છે 3નો વર્ગ એક્સનો વર્ગ વત્તા આરનો વર્ગ, એક્સનો વર્ગ વત્તા આરનો વર્ગ બરાબર 3નો વર્ગ નો આપણને એક સંબંધ મળે અહીંયા ગાડે, બરાબર છે. પૂરું ચલો, બીજું તો કંઈ શક્ય નથી અહીંયા આગળ. આના માટેની વાત છે, શંકુના ઘનફળની વાત છે. તો શંકુનું ઘનફળ તમને ખબર છે 1/3 πr² અને એચ, ક્લિયર. તો અહીંયા ગાડે 1/3 πr, હવે આખી રકમ જે છે એ આપણે કોઈ એક જ ચલની અંદર કન્વર્ટ કરીએ, આપણે એક્સ ધારેલો છે બરાબર, અહીંયા ગાડે તો એચ, એચ એટલે તમને ખબર 3+H આ 3+H અને x² આ આર છે, એનું સૂત્ર મેતા બનાવી દો, તો આરની જગ્યાએ 9 − x² અને આ 3+H બરાબર, આખી રકમ એક્સમાં કન્વર્ટ થઈ ગઈ બરાબર. હવે તો પહેલાં વિસ્તરણ ના હોય, અહીંયા ગાડે 1/3 πr 9 × 3 = 27 + 9x − 3x² − x², ક્લિયર. હવે તો તમને ખબર છે આનું આખી રકમ આપણી એફએક્સ બની ગઈ, ઘનફળ હતો તે. હવે એનું મહત્તમ સિસ્ટમ માટે હંમેશા f'x વિકલન લઈ જાઓ, 1/3 πr બરાબર, 27 જતા રહે ખાલી 9 વધે બરાબર, અહીંયા ગાડી 6x અને −3x² બરાબર. બીજું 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 વિતરણ જરૂર નહીં, કારણ કે અહીંયા ગાડી એક જ કિંમત મળે બરાબર. હવે આ GW ક્વેશ્ચન છે એટલે MCQ પ્રકારના હોય, એટલે ગણતરીમાં થોડું તમે કાપવું પણ ના હોય, બીજું વિકલનની જરૂર નહીં, ડાયરેક્ટ તમે આને 0 લઈ લો એટલે આખું પદ 0. આમાંથી તમે જો −3x કોમન કાઢો તો x² આગળ, અને ગાડે +2x અને −3 બરાબર, 3 ખાલી 3 જ નીકળે છે, −3 કોમન, આના ભગાડ દો 0 છે એટલે આના હોય તો x + 3 x − 1 0 એક્સ બરાબર માઇનસ તો હોય જ નહીં, કારણ કે લંબાઈનો માપ છે એટલે કેન્સલ, તો એક્સની કિંમત તો એક્સ મળી જાય બરાબર. બીજું એટલે ચાલની ન મહત્તમ નિવેદન એક જ કિંમત મળે એ જ હોય બરાબર છે. તો પછી તમને એક્સની કિંમત મળી ગઈ, તો મને એચ ખબર પડી ગઈ, તો એચ કેટલો થશે એનો, એચ 3 + 1 એટલે કે 4 થઈ જાય બરાબર. ત્રિજ્યા પણ મળી જશે, તો ત્રિજ્યા અહીંયા ગાડે r² = 9 અને એક્સ એટલે −1, તો r² = 8, ક્લિયર. હવે પ્રશ્ન શું, મતલબ કોઈ પ્રશ્ન શું પૂછેલો એ, જો સંપૂર્ણ વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો વક્ર સપાટીનું ક્ષેત્રફળ πr(l) બરાબર. હવે એલ માટે તમને ખબર જ છે, πr/πr આ અને એલ એટલે આવે એલ બરાબર, એટલે x² + r² x² +
आर स्क्वेर बड़ी किमत अमरी पास मूकी दो पाई ना पाई आर एट रूट आठ थी गई रूट आठ एच स्क्वेर एच एट अपने शोध्या चार इंटर चार नो वर्ग सोल आठ स्क्वेर तो क्या आठ बराबर आठ स्क्वेर चलो तो चौसठ मैं लगता चौबीस तो पाई रूट आठ रूट चौबीस जो हम आठ पड़े आठ तरी चौबीस तो अँ पाई आठ और रूट थ्री तो आठ पाई रूट थ्री एट व्यवस्थित लख तो पाई रूट थ्री आ एट रूट थ्री पाई तो एट रूट थ्री पाई आ जवाब तो आप आंसर क्लियर तब जो आप बुक में क्वेश्चन लेना चाहो बराबर तब जो प्रेक्टिस् तो आवा तब क्वेश्चन तब जे डबल में सॉल्व गणी से तक कीधे प्रमाण तब 120 पर मार्क देता रहा तब घा आगे छो पासिंग मार्क आए ना आम तो मोटू एचीवमेंट कहवा जे डबल खबर पड़ी ना एटला बदा तब सारी कॉलेज तक के ट्रीपल त्रम प्रकार की कॉलेज आखा इंडिया लेवल बराबर आईआईटी प्रकार की कॉलेज तब एडवांस में क्लियर करव पड़े मेन आप मेन आधार एनआईटी थोड़ा स्कोर सारो ले तो एनआईटी तक मे सेकंड नंबर की कॉलेज है एआई ट्रिपल ई थर्ड नंबर की कॉलेज बराबर तो ऑल इंडिया में थर्ड नंबर की कॉलेज टोटल आखा अवड़ो मोटो देश की अंदर 100 कॉलेजों से टोटल बढ़ी थी ने एम 23-46 आईआईटी और एनआईटी है बाकी एआई ट्रिपल ई तब एआई ट्रिपल ई में तो 100-100 एडमिशन ली सको जे गुजरात करता टॉप लेवल कॉलेजों कहवा जो नाम पर हूँ छू बराबर गुजरात की कॉलेजों तो कंट्री लेवल नाम पर कोई खबर होता बराबर तो यानी मेहनत करो जो 2019 में पूछाये क्वेश्चन है 57 नंबर में अब मार मैं 10 क्वेश्चन करी सकी आप लेक्चर की अंदर शंकु आकार की पानी टाँकी अर्धशीर कोण अर्धशीर कोण एट शंकु आकार की आ शंकु बराबर अर्धशीर कोण आदि बात है टेन इनवर्स बढ़ा आ ठीटो तड़े ठीटो तक खबर है आ एनी एच आनी त्रीजा आ बराबर आम कहीं महत्व हो जाए 5 सेंटीमीटर क्यूब प्रति मिनिट ना दर एम पानी भरवा त्रम घात है तक खबर है का तब जो आप शू कहवा डीवी बाय डीटी कहवा पांच आपेला है एक खबर तो नहीं बराबर ऊंचा ऊंडाई 10 मीटर ऊंचाई लै जाए कहवा 10 तरह प्रश्न है डीएच बाय डीटी शोधो क्लियर तो पति बराबर घनफा बता घनफा उपयोग करशो तो एना एच अपने एच वो प्रश्न पूछे मतलब कि आप आखी रकम एच में कन्वर्ट कर देवा आखी रकम सब कन्वर्ट कर देवा एच में तो तेज आ जे है अँ आगे आ अँ आप नौकरी चालू करूँ टेन इनवर्स बढ़ा बराबर थीटा तो टेन थीटा इज इक्वल टू बना पर टेन थीटा तक खबर है सामी बाजू से पास ने बाजू मतलब कि आर बाय एच बराबर वन थीटा थी बस आ अगत्य टॉपिक है आपको खबर तो मैं एच में होते आर ने एच बाय टू सकी क्लियर प्रश्न शू है घनफल तो संपूर्ण घनफल की 1/3 पाई आर स्क्वेर एच आर की किमत एच में कन्वर्ट करेगी तो बी 1/3 पाई आर तो एच स्क्वेर छेद में 4 तो एच था तो एच क्यूब छेद में 4 चलो हम अपने डीवी बाय डीटी पति जो हो तो जाते करी सको एम छे बराबर 3 3 3 देखे पाई ना छेद में 4 एच नो स्क्वेर डी एच बाय डीटी बड़ी किमत तक आप दी तरीके एच 10 आपेला है डीवी बाय डीटी आ 5 छे आ 5 बराबर पाई बाय 4 एच एटले 100 वर्गे छे एटला माटे बराबर आ आई जाए 25 25 छेद में जाए तो इतना छेद में 5 पाई
बराबर डीएच बाय डीटी इतना छे मां 5 पाई डीएच बाय डीटी बराबर तुम्हारी जे है गणी सको जो सिंपल થઈ ગયો જો નાનો હે કોઈ મોટો હોય કોઈ બેલેન્સ પેપર કર્યો કોઈમાં ટાઈમ વધારે જાય તો કોઈમાં ઓછો પણ જાય ચલો એના પછીનો એક છે ક્વેશ્ચન વધતા ઘટતા વિધેયનો છે ઓપ્શન ડી ખબર પડે પ્રશ્ન શું પૂછે છે આપણે બે વિધેય આ વિધેય આપી દીધું છે વધતું છે ઘટતું છે વધતું નથી ઘટતું નથી શું કરવાનું વધતું ઘટતું આવે એટલે વાક્ય અપેક્ષા છે વિકલન કરો વિકલનનો જવાબ જો ધન આન્સર ગમે તે ધન હોય કિંમત તો વધતું ઋણ હોય તો ઘટતું બરાબર કોન્સ્ટન્ટ હોય ના વધતું કહેવાય ના ઘટતું કહેવાય ચલો તો આમાં પ્રસિદ્ધ વિકલન કરી દઈએ એફ ડેશ એક્સ ઇઝ ઇક્વલ ટુ પહેલાં આનું વિકલન કરો આગાતાના નિયમ પ્રમાણે નીચે વર્ગ થાય એ સ્ક્વેર પ્લસ એક્સ સ્ક્વેર એટલે વર્ગમૂળનો વર્ગ કર્યો પછી આ નીચેની પદ અચળ એ સ્ક્વેર પ્લસ એક્સ સ્ક્વેર આનું વિકલન એક માઇનસ હવે એક્સ અચળ આ વર્ગમૂળવાળું વિકલન તમને ખબર જ છે શું આવે આખું આ એક્સ સ્ક્વેરના એક્સ અંદર ટુ એક્સ થાય પણ ટુ ટુ કેન્સલ થાય એટલે આ બધું ડાયરેક્ટ ખબર હોવી જોઈએ ભાઈ આ બધું ફટાફટ તો થાય ક્લિયર ભાઈ માઇનસ હું પછી કરું ઇઝ ઇક્વલ ટુ ચાલો આ પદ અહીંયા લસા થઈ જાય આ અહીં ગુણી જાય એટલે અહીંયા થઈ જાય એ સ્ક્વેર એક્સ સ્ક્વેર ક્લિયર માઇનસ એક્સ સ્ક્વેર છેદમાં આ પદ અહીંયા આવી જાય આ અડધી ઘાતની એક ઘાત તો એ સ્ક્વેર પ્લસ એક્સ સ્ક્વેર થ્રી બાર ટુ માઇનસ એમ નાઇન ઇઝ ઇક્વલ ટુ વધ્યા શું એ સ્ક્વેર નીચે વધ્યા એ સ્ક્વેર એક્સ સ્ક્વેર થ્રી બાય ટુ ક્લિયર બરાબર છે તો આ એક કલરનું કામ મેં પૂરું કર્યું તો બાજુનું વિધેય તમે ધ્યાનથી જોયું તેના જેવું જ છે એના જેવું સ્વરૂપ છે જો અહીંયા ગાડે પહેલું પદ અહીંયા ગાડે અહીં એક્સ તો એક્સ આ પદ એવું છે જો અહીં અહીં જે એક્સ હતો એક્સ તો એનું એક્સ હતું ડી માઇનસ એક્સ પ્લસ ટુ તો ડી માઇનસ એક્સ જ છે ડાયરેક્ટ આને જવાબ તમને મેં લખી દો માઇનસ આવું જ સ્વરૂપ આવવાનું છે એ સ્ક્વેર વધ્યા બરાબર એ સ્ક્વેર આ બી સ્ક્વેર વચ્ચે આ બી સ્ક્વેર અને નીચેનું પદ જે છે અહીં જ આપ્યું હોય બી બી સ્ક્વેર પ્લસ ડી માઇનસ એક્સ નો સ્ક્વેર અને પહેલા થ્રી બાય ટુ જોયું બુદ્ધિનો ઉપયોગ કરી નાખવાની એમાં કમ્પેરિઝન કરવાનું થોડું ઓબ્ઝર્વેશન કરવાનું બરાબર એના જેવું સ્વરૂપ છે કે આ તો ખાલી સતાવવા માટે આપેલું છે અહીંયા જે પદ હતું એનું વર્ગમૂળ ઉપર અહીં જે પદ હતું એનું વર્ગમૂળ ઉપર હતું તેનું વિકલન અથવા ધ્યાનથી જુઓ એ બી સી જીરો નથી મતલબ કે ધન કરવું હોય પણ એ આન્સર બધા વર્ગ આ વર્ગ આ વર્ગ આ વર્ગ આ વર્ગ બરાબર છે એક્સ્ટ્રા પાવર એક્સ્ટ્રા ધન જ આન્સર આવે કોઈ ઋણ આન્સર આવતો નથી સાધુની અંદર એનો મતલબ શું થાય કે આ કદાચ બે પદ સાચા થાય તો ગ્રેટર દેન ઇક્વલ ટુ જીરો થાય માઇનસ તો કદાચ બીજા આવે એનો મળવાનો નથી કેમ નથી મળવાનું કારણ કે અહીંયા ગાડે આ એક્સ્ટ્રા આના કરતા આ થોડું સ્વરૂપ મોટું છે એટલે મતલબ કે આ કિંમત એના કરતાં નાની થવાની એટલે આ મોટી નાની કિંમત થવાની ક્લિયર તો એનો મતલબ થયો કે ધન જ છે તો વધતું વિધેય નથી એટલે આ તો ઓપ્શન ના હોય યાર તે વધતું કે ઘટતું તે નથી આ પણ ઓપ્શન ના હોય યાર તે વધતું વિધેય છે આ ઓપ્શન હોય ઘટતું વિધેય આ પણ ના હોય મતલબ કે છીએ હવે જો આપ્યો અભિકલનની અંદર એક નવી વસ્તુ તમને જાણવા મળી આજુબાજુમાં તો વિચિત્ર પદ આવી પડે એકમાં ટાઈમ ગયો આપણો પણ બીજાની અંદર એ જ સ્વરૂપ છે ડાયરેક્ટ તમે અહીંથી વિકલન મૂકીને આન્સર શોધી શકો છો બસ આવી જ નાની ટિપ્સ બધી શીખવાની હોય છે જો એના પછી એક ક્વેશ્ચન છે તમને એફએક્સ આપેલા છે જીએક્સ આપેલા છે તેનું સંયોજન આપણને પૂછેલું છે એફ બરાબર સંયોજન પહેલાં કરી દઈએ ધારો કે એ સંયોજન એચએક્સ નામ આપ્યો એચએક્સ એ આપણા માટે એફ અને જી એક્સ છે ક્લિયર તો એફ જી એટલે અહીંયા ગાડે એક્સ સ્ક્વેર માઇનસ એક્સ તો માટે એચ એક્સ એટલે ટોટલ સંયોજન એફ એક્સની જગ્યાએ ઈ એની ઉપર એક્સ સ્ક્વેર
माइनस अपने माइनस अपने जगह पास वाला अंदर अपने माइनस ना प्लस पति जो आसिनेशन थे जो अब आनों तमारे तो मतलब बत्ता बत्ता मटे अंतरासुदा मटे बिकल अंदर दिया बिकल अंदर बच जीरो ले वो अब वो बाला ना क्या जीरो मटे संख्या दिखा दी अपने सुधी चल गया है ना जो आ गया है डबल इनोवेशन जे तो इतने तरह प्रकार में बिकल में नहीं चला हम तब में खबर है कि रेस्ट भी अच्छा था रेस्ट भी अच्छा है પછી ઘાતનું વિકલન 2x માઇનસ આનું વિકલન 2x અને પ્લસ ક્લિયર તમે આમાંથી માઇનસ કોમન કાઢો તો આ છે ને 2x માઇનસ 1 કોમન લઈ લો અવયવ વાળાના માઇનસ 1 બરાબર તો બાકી બધા e રેસ ટુ x પર માઇનસ 1 કોમન લો એટલે માઇનસ તો આ તો મને બરાબર તમને ખબર છે આપણે ઇક્વલ ટુ લઈ લઈએ 0 એટલે 0 હતા હોય 0 લઈ લઈએ છીએ तो ये गाड़ी आना माटे वो जीरो जो चला कि अब आपने फिक्स के दी जो सॉरी कि भाई आ वधतु विधेय है और वधतु विधेय का मतलब शू आ तो ग्रेटर देन जीरो थाई ना थाई है ना तो वधतु विधेय छे मतलब के f डैश x ग्रेटर देन इक्वल टू जीरो ज था आ तो फिक्स है थी बराबर तो जीरो क्या रहा जो आ जवाब बनने धन બંને ધન વાળા પદ હોય ધન ગુણ્યા ધન તો આછા ધન થાય કે નહીં એનો મતલબ શું થઈ ગયો અહીંયા લે તો માટે પહેલી શક્યતા બે શક્યતાઓ તો જે ભૂલી ગયા કે બે માઇનસ માઇનસ પણ પ્લસ થાય તો 2x માઇનસ 1 એ પણ ગ્રેટર દેન ઇક્વલ ટુ 0 હોય અને e રેસ ટુ x સ્ક્વેર માઇનસ x માઇનસ x માઇનસ 1 પણ ગ્રેટર દેન ઇક્વલ ટુ 0 થાય क्लियर चलो अगर डेन इक्वल टू 0 था का मतलब x की कीमत ग्रेटर देन इक्वल टू 1 आ पर आपन एक पद मिली गयो मतलब के आ एक पद बन गया तो आना मान अने अने e रेस टू x स्क्वायर माइनस x ग्रेटर देन इक्वल टू 1 तो मतलब है कि e की कोई पण संख्या नहीं 0 होगा એટલે e ની 0 होगा बराबर છે એટલે માટે અહીંયા ગાડે વધારે આગળ જવું પડશે એક્સ સ્ક્વેર માઇનસ એક્સ ઇઝ ઇક્વલ ટુ 0 થઈ જાય ક્યાં થઈ જાય ઇઝ ઇક્વલ ટુ 0 બરાબર છે તો એ ગાડે કોઈ પણ સંખ્યા ની 0 ગા બરાબર છે તો માટે આ 0 એટલે ગ્રેટર દેન તો એક્સ કોમન કાઢો એક્સ માઇનસ 1 અને ગ્રેટર દેન 0 રાખીશું ઉપર નગર છેદમાં જે તરીકે લેસ દેન હોય તો નાનું થઈ જાય 1 કરતા બરાબર છે તેનો મતલબ શું થઈ ગયો કે x બરાબર એટલે આવું સંખ્યા રેખા ઉપર એક x ની કિંમત 0 અને 1 તો તમને ખબર છે સંખ્યા રેખા માટે અહીં પ્લસ અહીં માઇનસ અહીં પ્લસ બરાબર તો તમારે તો ગ્રેટર દેન 0 જ જોઈએ છે અહીંયા ગાડી બરાબર તો અહીંયા ગાડી કોણ કોણ આવશે જો આના માટે 0 અને 1 બંને છે તો બંનેનું આપણે શું લેવું પડશે અહીંયા ગાડી તમે જો બંનેનો છેદ કર એટલે કે આ પર જો ફરી દે એક વખત संख्या रेखा दो तो आम अमरी लगे हो 0 अने 1 बराबर आप अच्छे आना माने यहाँ पर ऐसे ये लगे आ तरफ अने ये यहाँ आ तरफ परंतु अने ये 1 आप थी आगे 1 आप तो 1 आप यहाँ जरूर आप से ये गाड़ी 1 आप आओ बराबर तो ये गाड़ी 1 आप अने 1 आप थी आ तरफ वो फक्त अने ऐसे तो कॉमन भाग लिया ને જો આ બાજુ તો જતું જ નથી આ બાજુનો ભાગ તો કપી ગયો કોમન ભાગ તો કેથી શરૂ થાય 1 થી શરૂ થાય 1 થી બરાબર તો આ પહેલી શક્યતા છે એનો આપણો જવાબ થઈ ગયો 1 થી ઇન્ફિનિટી ભણ્યા નંબર 1 1 થી ઇન્ફિનિટી જોઈ લેવા 1 થી ઇન્ફિનિટી આ 1 છે 1 થી ઇન્ફિનિટી એ ક્યાંય નથી બરાબર આ હોઈ શકે પણ ફિક્સ નથી આ બધું કારણ કે આના એકના આધારે હવે બીજી શક્યતા શું હોય જો ખબડી મને એક આન્સર મળી ગયો ના હું લખી દઉં અહીંયા ગાડે કે એક આન્સર મને મળી ગયો અહીંયા ગાડે કે મારો એક આન્સર 1 થી ઇન્ફિનિટી ક્યાં મળે હવે મેં તમને કીધું પ્રમાણે કે જવાબ તો ધન જ છે કે આગળ તો બંને રૂમ હોય માઇનસ માઇનસ બંને માઇનસ માઇનસ હોય તો હવે આપણો જવાબ તો ધન જ બને એટલે તમે જવાબ થવા માટે અહીંયા ગાડે હવે આ બીજી શક્યતા less than equal to 0 આપણ less than equal to 0
અહીંયા કાઢ લે એટલે માઈનસ વન આપ કરતા નાના થઈ ગયા હોય એટલે આના તો આપણે કશું કરતા નથી આ જ રીતે ફરીથી પાછું સેમ ટુ સેમ અહીંયા કાઢે લેસ ધેન ઇક્વલ ટુ ઝીરો બરાબર છે ખુશી કામ હવે ચલો લેસ ધેન ઇક્વલ ટુ ઝીરો તો આપણે લખેલું પ્રમાણે ઝીરો વન આ પ્લસ અને માઇનસ પ્લસ વચ્ચેનો ભાગ છે અને આટલો ભાગ એનું મળશે ક્લિયર હવે આ વન આપથી નાના બંનેનું કોમ્બિનેશન કરીએ તો ફરીથી મારે મળે છે કોમ્બિનેશન તમને ખબર છે પ્રમાણે અહીંયા આગળ આ ઝીરો અહીંયા આગળ વન અહીંયા આગળ વન હાફ ચલો આ પણ એવું કહેતો હતું કે વન આપથી નાના આ તરફ બરાબર અને અહીંયા આગળ ઝીરો થી વન એટલે આટલો ભાગ તો આટલો ભાગ તો બંનેનો કોમન ભાગ તો આટલો જ થયો આટલો ભાગ આટલો નાનો ખૂબ તમે જો અહીંયા લાગે ઝીરો થી વન હા બરાબર તો ઝીરો થી વન આપ માટે પણ તમે બીજા ઝીરો થી વન આપ તો બંનેનું કોમ્બિનેશન કરો તો આન્સર આવી જાય લખાય કે ભાઈ એક અને બે નું કોમ્બિનેશન એટલે ઝીરો થી વન હા યુનિયન એક થી ઇન્ફિનિટી તો એનો આન્સર બને એ જો એકથી થોડો અંદાજ લઈ ગયો આમ જનરલી ઓપ્શન બધા આપે તો એ તો જ નહીં એક નહીં ઇન્ફિનિટી ડાયરેક્ટ બહુ ઉતાવળ હોય થોડું રિસ્ક લેવું હોય જલ્દી જલ્દી તો તમે આ મથળો ઉપર આવીને રિસ્ક લઈને આ ક્વેશ્ચન આવીને સોલ્વ કરી પણ શકો છો જો એના પછીનો છે ક્વેશ્ચન બંને વચ્ચેનો ખૂણા આપણને પૂછેલો હોય ટેન થીટા ખૂણા ખૂણા મળે છે એટલે ઢાળ જોઈએ પણ બિંદુ નથી તો પેલા બંને નું બિંદુ છે આ પણ હોય ને આ પણ હોય બરાબર તો હું સરખામણી કરું તો આવું થાય 10 માઇનસ એક્સ સ્ક્વેર is equal to 2 plus x આપણ નામ લઈ જાવ નામ લઈ જાવ તો એ ગણે આ 2x સ્ક્વેર 4 બરાબર x સ્ક્વેર ક્લિયર તો એ ગણે x is equal to plus or minus 2 હવે ચાલો એક વખત x બરાબર 2 ત્યારે y કેટલા થાય તમે જોવું કરે ત્યારે x બરાબર 2 ચાર તો y બરાબર છે તો મને એક છેદ બિંદુ મળ્યું બે નો વર્ગ છે બીજી શક્યતા x બરાબર માઇનસ બે તો x બરાબર માઇનસ બે મૂકી દઉં તો એને જ આવશે તો બીજું છેદ બિંદુ મળ્યું માઇનસ બે આવે છે ક્લિયર તો હવે આપણે આ એક નંબરનું ના બે નંબરનું છેદ બિંદુ મળી ગયું તમને ખબર છે અને ના ઢાળ શોધવાના અને tan થીટા એ નંબર માઇનસ એમ નું સૂત્રનું પર ચલો પેલા બિંદુ માટે આ બિંદુ માટે બે અને છ માટે આનો ઢાળ એટલે કે એમ વન એક્સની જગ્યાએ બે મૂકશો તો ચાર અહીંયા ગાળે એમ ટુ એક્સની જગ્યાએ બે મૂકીશ તો ચાર એટલે પેલા એક બિંદુ માટે ટેન થીટા તમને ખબર છે ને ટેન થીટા માઇનસ માઇનસ તો પ્લસ લેવાના એનું મતલબ એવું કીધું એમ વન માઇનસ એમ ટુ એમ વન એમ ટુ વન પ્લસ એમ વન ઇન ટુ એમ ટુ ચલો એમ વન એટલે માઇનસ ચાર ફરીથી ચાર પ્લસ હતા અને નીચે માઇનસ ચાર સોળ ઉપર આઠ અને નીચે પંદર તો ટેન થીટા આઠ બાય પંદર ચલો આઠ બાય પંદર અહીં તો બીજા માટે પણ ચેક કરો બીજા માટે એવું કરી જો અહીંયા કદાચ એક્સની કિંમત માઇનસ બે એક્સની કિંમત માઇનસ બે છે ને તો આ માઇનસ બનશે ને પ્લસ બનશે બીજો ચેક કરવાની જરૂર નથી બરાબર બિંદુ એવા જ આપણે આપણે મલ્ટી ચોઈસ આન્સર પણ હોઈએ એડવાન્સ પણ હોઈએ એ બે આન્સર પણ રાઈટ હોય એવું પણ બની શકે ત્રણ આન્સર પણ રાઈટ હોય એવું પણ બની શકે બરાબર તો આ રીતે તમે શોધી શકો છો આ તો તમને સિમ્પલ આવડે હોય તો જો પાછળ હોય તો ક્વેશ્ચન પસાર ક્યાંથી થાય સ્પર્શક મતલબ સ્પર્શકનું સમીકરણ શોધવાનું છે અને ફરી ચેક કરો કે ટ્રાયલ એરરથી કે કોનું સમાધાન કરે આમ તમે આવડે એવો ક્વેશ્ચન છે બરાબર છે કઈ રીતે શોધાય
डिवाइड बाय डी एक्स नो निकला एक ई रेज टू एक्स स्क्वायर एम नाइन अब एक्स पड़े रहे अब ई रेज टू एक्स स्क्वायर और आगे निकला एक्स बड़ा कर दिया क्लियर हवे ढाल अब एम क्या दिन में एक हम ई माटे एक्स की जगह एक मुको तो ई एक्स की जगह हरी दी पाचा एक्स की जगह एक मुको एक्स की जगह एक मुको तो टू ई टोटल थ्री फर्स्ट पर्सन को समीकरण वाई माइनस ई डॉट थ्री ई वन एक्स माइनस वन पति के वन में तो बिंदु नंबर पटाया जाना है पहले बिंदु मुकिंग चेक करवाना બીજું બધું બંધુ મૂકીને ચેક કરવાનું ત્રીજું મૂકીને ચેક કરવાનું બરાબર છે તો તમે એ રીતે જે આન્સર મળે તે હું આગળ કરવાનો નથી તમને ખાલી આન્સર કીધું આન્સર સી આવશે આ સી આવવાનું છે તમે જાતે ચેક કરજો આવા બહુ ક્વેશ્ચન રહી ગયા એટલે આપણે ગુરુમાં ડિસ્કસ કરતો નથી ચલો હવે ચાલુ જ છે ઓકે તો જો એક ક્વેશ્ચન છે માઇનસ બે થી બે આ ડી છેલ્લા માઇનસની લેખક મેં ચેક કર્યું માઇનસ બે થી બે બરાબર જે રાજ ક્વેશ્ચન છે આ તો હવે જ્યાં સુધી એને કીધા હોય તો તમે ચેક ના કરી શકો તો એ ને બી શોધવા માટેનું કામ જો આ વક્ર ઉપરનું બિંદુ છે તો એ ગાળે કિંમત મૂકી દો વાયની કિંમત હશે ને આ કિંમત હું મૂકું છું ભાઈ આની અંદર વાયની કિંમત માઇનસ પાંચ એક એ અને બી તો એ ગાળે એ માઇનસ બી માઇનસ છ સમીકરણ મળે પડી એ ને બી શોધો એ અને ભાઈ ટ્રાયલ માટે ચેક કરવાનું છે હવે આપણે આગળ તો સ્પર્શક રેખાને લંબો બરાબર છે જે આમાં જે સ્પર્શક છે રેખાને લંબ હોય મતલબ શું થાય આનો ઢાળ અને આના ઢાળનો ગુણાકાર માઇનસ વન થાય બીજું શું ખબર છે ચલો આનો ઢાળ ડિવાઈડ બાય ડીએક્સ થ્રી એક્સ સ્ક્વેર પ્લસ એ બરાબર કયા બિંદુએ ઢાળ છે એક અને માઇનસ પાંચ તો
તો આનો ઢાળ n 1 તો મતલબ કે m બરાબર 3 + 1 ચલો આનો ઢાળ અને હવે આ જે છે આનો સ્પર્શક સ્પર્શકને ઢાળ તો એનો જ લેવાનો બરાબર અને m બનાવો અને આપણે જે રેખા આપી છે x y + 4 ને લંબ છે મતલબ કે આનો ઢાળ શું થઈ જાય આનો ઢાળ m જો સમજાય ને માઇનસ a / b / d / dx કરો તો બને છે બરાબર છે તો 1 મતલબ કે આ બંનેનો લંબ છે એનો મતલબ શું થઈ ગયો કે આ m1 m2 માઇનસ 1 બને તો 3 + 1 ગુણ્યા 1 માઇનસ 1 તો 1 બરાબર કે બીજું કઈ થઈ જાય -4 તો b બરાબર કે પછી કે a નો કિંમત મળી a નો કિંમત મળી ગયો મતલબ કે વક્ર મારો y x³ a ની કિંમત 2 x અને b ની કિંમત અહીંયા લાગે બરાબર b ની કિંમત કેટલી સુધી સોરી b ની કિંમત 2 છે a ની કિંમત -4 છે a ની કિંમત -4 એટલે -4 x અને b ની કિંમત 2 માઇનસ એટલે આ સમીકરણ થઈ ગયું હવે ટ્રાયલ એરર પહેલા બિંદુ ચેક કરો પછી બી બિંદુ ચેક કરો પછી સી બિંદુ ચેક કરો બરાબર છે તો એના આધારે કે તમારો આન્સર બનશે આની અંદર હું તમને આન્સર કહી દઉં આન્સર આપણો સી બને છે બરાબર છે તમે ચેક કરશો તો સી માટે ડાબાનો જવાબ આ ની કિંમત -2 બરાબર એક્સ ની કિંમત મૂકો તો અહીંયા ગાળે 8 અહીંયા ગાળે 8 અને 8 કેન્સલ થઈ ગયા આ જેનો આન્સર છે ક્લિયર અહીંયા સુધી આપણે રાખીએ છીએ બાકીનું નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું ઓકે ઘણા બધા કઈ વિડીયો મોટો બની જાય ઘણા છોકરો બહુ પાડે છે સર ડેટા ખતાશ થઈ જાય છે.